જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. હાર્દિક સ્વાગત છે. જરા કલ્પના કરો, આપ સૌ વૈષ્ણવો સૃષ્ટિના પાલનહાર, બ્રહ્માંડના અધિપતિ, એક એવા રાજાધિરાજ જેમના નામ માત્રથી કાળ પણ થરથર કાંપે, તેમને કોઈ એકદમ હળવા અને સુકોમળ સાદે જગાડી રહ્યું છે. હા, બિલકુલ. અને કોઈને એવી ચિંતા સતાવી રહી છે કે ક્યાંક મારા જરાક મોટા અવાજથી કે મારા કોઈ કઠોર વર્તનથી મારા આરાધ્યના શ્રી અંગને સહેજ પણ શ્રમ તો નહીં પહોંચે ને? સાચી વાત છે. આજ તો વિરોધાભાસ છે. હા, આ અદ્ભુત વિરોધાભાસ છે આપણા પુષ્ટિ માર્ગનો. અને આજનો આપણો આ સત્સંગ આ જ વિરોધાભાસ અને આ જ અલૌકિક પ્રેમને સમર્પિત છે. ચોક્કસ. કારણ કે આજે અષાઢ સુદ પાંચમનો અત્યંત પવિત્ર દિવસ છે. એટલે કે કાંકરોલીના રમણીય તટ પર બિરાજતા આપણા વહાલા શ્રી દ્વારકાધીશ પ્રભુનો પાટોત્સવ. આ દિવસ ખરેખર સમગ્ર પુષ્ટિ સૃષ્ટિ માટે એકદમ રોમાંચિત કરી દેનારો છે. એટલે જુઓ, જ્યારે આપણે પાટોત્સવ શબ્દ સાંભળીએ છીએ ત્યારે મનમાં સીધો જ કોઈ ઇતિહાસનો વિચાર આવે. હા, એમ જ થાય કે આ દિવસે કોઈ મંદિરમાં મૂર્તિની સ્થાપના થઈ હશે. બિલકુલ. પણ પુષ્ટિમાર્ગીય પરિભાષામાં આ કોઈ ઐતિહાસિક તારીખ કે પથ્થરની ઇમારતનો સ્થાપના દિવસ નથી. ના, જરાય નહીં. આ તો એ જીવંત ક્ષણની ઉજવણી છે જ્યારે પ્રભુએ પોતાના નિજ ભક્તોના નિખાલસ ભાવને આધીન થઈને વાહ, ત્યાં પોતાની નિત્ય લીલા પ્રગટ કરી અને કૃપાનો વરસાદ કર્યો. આ જ વાત મને હંમેશા વિચારતી કરી મૂકે છે. એટલે દુનિયામાં લોકો કોઈ સંસ્થાનો કે મકાનનો સ્થાપના દિવસ ઉજવે છે, એમાં એક ભૌતિકતા હોય છે. પણ આપણે પાટોત્સવ ઉજવીએ છીએ. હા. જો આ શબ્દની જ આપણે સંધિ છૂટી પાડીએ તો પાટ અને ઉત્સવ. હા. તો આ પાટનો ખરો અર્થ શું છે? બહુ જ મહત્વનો પ્રશ્ન છે આ. જો, પાટ એટલે શ્રી ઠાકુરજીનું દિવ્ય સિંહાસન કે ગાદી, જ્યાં પ્રભુ અત્યંત લાડથી બિરાજે છે. બરાબર. અને જ્યારે આપણે કહીએ છીએ કે પ્રભુ પાટ બિરાજ્યા, તેનો અર્થ એ છે કે પ્રભુએ તે સ્થાનને પોતાનું ઘર માની લીધું છે. પુષ્ટિ માર્ગમાં હવેલી એ કોઈ પથ્થર, ચૂના કે લાકડાની દિવાલોથી બનેલું માત્ર એક આર્કિટેક્ચર નથી. હા, એ માત્ર ઇમારત નથી. ના, હવેલી એટલે સીધો જ નંદાલયનો ભાવ. એટલે કે નંદબાબા અને જશોદાજીના ઘરનો ભાવ. સાચી વાત. જ્યાં પ્રભુ બિરાજે છે ત્યાં ગોકુળની એ જ મંગળાથી લઈને શયન સુધીની નિત્ય લીલા નિરંતર પ્રવર્તે છે. એ જ સાચું નંદાલય છે. આના પરથી એક બહુ જ સ્પષ્ટ ઉદાહરણ મારા મનમાં આવે છે. જો આપ સૌ વૈષ્ણવો ધ્યાનથી વિચારો, દુનિયામાં કોઈ પણ આલીશાન મકાન ઈંટો, સિમેન્ટ અને માર્બલથી બની શકે છે. હા, બિલકુલ. પણ શું એ માત્ર દિવાલોથી ઘર કહેવાય? ના. ના જ કહેવાય. એ મકાનમાં જ્યારે કોઈ પરિવાર રહેવા આવે, એકબીજા સાથે વાત્સલ્ય અને પ્રેમથી રહે, ત્યારે જ તે મકાન ઘર બને છે. એકદમ સચોટ વાત. તેવી જ રીતે કોઈ ભવ્ય ઇમારત ભલે ગમે તેટલી સુંદર હોય, એના પર સોનાના કળશ કેમ ન હોય, પણ જ્યાં સુધી તેમાં આપણા શ્રી ઠાકોરજી બિરાજે નહીં અને તેમની સેવાનો ક્રમ એ જ અદ્ભુત વાત્સલ્ય ભાવથી શરૂ ન થાય, ત્યાં સુધી તે ઇમારત મટીને હવેલી કે નંદાલય નથી બનતી. આ ઉદાહરણ સીધું હૃદયમાં ઉતરી જાય તેવું છે. અને આ જ કારણ છે કે પ્રભુના બિરાજવાથી તે ઇમારતની પ્રત્યેક ઈંટમાં ચેતના આવે છે. વાહ! હવેલીનું કણ કણ પ્રભુ પ્રત્યેના ભાવથી ધબકતું થઈ જાય છે અને પાટોત્સવના દિવસે વૈષ્ણવો એ જ નંદાલયના ભાવને અને પ્રભુની અનંત કૃપાના પ્રાગટ્યને યાદ કરીને ઉત્સવ મનાવે છે. પણ હવે જ્યારે આપણે આ નંદાલયના ભાવની વાત કરી રહ્યા છીએ તો એક બહુ મોટો ભૌગોલિક અને ઐતિહાસિક પ્રશ્ન ઊભો થાય છે. હા, કયો પ્રશ્ન? આપણા શ્રી દ્વારકાધીશ પ્રભુ જેઓ મૂળ તો વ્રજભૂમિમાં બિરાજતા હતા, તે વ્રજની પવિત્ર રજ છોડીને છેક મેવાડના કાંકરોલી સુધી કેવી રીતે પધાર્યા? ઇતિહાસ છે એની પાછળ. હા, આ માત્ર એક સ્થળાંતર ન હતું. આ તો એક મહાન સંઘર્ષ અને અત્યંત ભવ્ય ઇતિહાસની કથા છે. અને આ કથા સમજવી પ્રત્યેક વૈષ્ણવ માટે અનિવાર્ય છે, કારણ કે તે દર્શાવે છે કે આપણા પૂર્વજો અને ગોસ્વામી બાળકોનું સમર્પણ કેટલું અગાધ હતું. બરાબર છે. જુઓ, વાત 17મી સદીની છે, જ્યારે ઔરંગઝેબના અત્યાચારી શાસનમાં મંદિરો તોડવામાં આવી રહ્યા હતા અને પ્રભુના સ્વરૂપોની સુરક્ષા સામે એક વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વ્રજમાં ભયનો માહોલ હતો. અને એવા કપરા કાળમાં
આપણા ગોસ્વામી બાળકોએ માત્ર પોતાના જીવની ચિંતા છોડી દીધી. તેમણે એક જ નિર્ધાર કર્યો કે ગમે તે ભોગે આપણા નિધિ સ્વરૂપો સુરક્ષિત રહેવા જોઈએ. સાચી વાત. એટલે શ્રીનાથજી સહિત અનેક સ્વરૂપોને વ્રજમાંથી ગુપ્ત રીતે અત્યંત સાવધાનીપૂર્વક પધરાવવામાં આવ્યા. અને તે જ સમયગાળામાં શ્રી દ્વારકાધીશ પ્રભુનું સ્વરૂપ પણ વ્રજની ભૂમિ છોડીને રાજપૂતાણા એટલે કે મેવાડ તરફ પધાર્યું. આ સાંભળવામાં કદાચ એક વાક્ય લાગે કે પ્રભુ વ્રજથી મેવાડ પધાર્યા. પણ જો આપ સૌ વૈષ્ણવો જરા આંખ બંધ કરીને એ દ્રશ્યની કલ્પના કરો. ચોક્કસ. 17મી સદીનો એ સમય, ના કોઈ આધુનિક વાહનો, ના પાકા રસ્તા, બળદગાડા અને રથનો એ જમાનો. રસ્તામાં આવતા જંગલો, નદીઓ, ઉબળખાબળ રસ્તાઓ અને ઋતુઓનો આકરો તાપ કે ધોધમાર વરસાદ. અને પાછળ સૈન્યનો ડર પણ ખરો. હા, પણ એ ગોસ્વામી બાળકો અને સાથે રહેલા વૈષ્ણવોની માનસિકતા જુઓ. તેમને પોતાને પગમાં કાંટા વાગે કે ભૂખ્યા તરસ્યા રહેવું પડે તેની કોઈ પરવા ન હતી. બિલકુલ નહીં. તેમની એકમાત્ર ઝીણવટભરી ચિંતા એ હતી કે આટલા કઠિન પ્રવાસમાં મારા પ્રભુના સુકોમળ શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પહોંચે. સમયસર પ્રભુ માટે જંગલમાં પણ સામગ્રી સિદ્ધ થાય, પ્રભુને અનુકૂળ જલની જારીજી ભરાય. આ ભક્તિની ચરમસીમા છે. હા, અને આને જ તો શુદ્ધ પુષ્ટિભાવ કહેવાય, જ્યાં પોતાનું સુખ શૂન્ય થઈ જાય અને માત્ર ને માત્ર સેવ્ય સ્વરૂપનું સુખ કેન્દ્રમાં આવી જાય. અદ્ભુત. એટલે એ આખો પ્રવાસ કોઈ સામાન્ય યાત્રા ન હતી. એ ભક્તિની જ્વલંત અગ્નિ પરીક્ષા હતી. અને આ અગ્નિ પરીક્ષામાં તમને એવો જ શૂરવીર અને ભક્તિભાવવાળો સાથ મળ્યો મેવાડના મહારાણા રાજસિંહજીનો. હા, મહારાણા રાજસિંહજી. જ્યારે બીજા રાજાઓ ઔરંગઝેબના ડરથી આશ્રય આપતા ખચકાતા હતા, ત્યારે મહારાણા રાજસિંહજીએ છાતી ઠૂકીને પુષ્ટિમાર્ગીય સ્વરૂપોને પોતાના રાજ્યમાં સંપૂર્ણ આશ્રય અને સુરક્ષા પૂરી પાડી. વાહ વાહ. તેમણે વચન આપ્યું કે જ્યાં સુધી 1 લાખ રાજપૂતોના માથા નહીં કપાય ત્યાં સુધી પ્રભુના સ્વરૂપને કોઈ સ્પર્શ પણ નહીં કરી શકે. કેવો અદ્ભુત ઇતિહાસ! રાજાનો આશ્રય અને વલ્લભકુળની આજ્ઞા, આ બંનેના સુભગ સમન્વયથી શ્રી દ્વારકાધીશ પ્રભુ મેવાડની ભૂમિ પર પધાર્યા અને રાજસમંદ તળાવના એ અત્યંત રમણીય અને શાંત કિનારે કાંકરોલીમાં બિરાજમાન થયા. બિલકુલ. એટલે વ્રજની રજથી શરૂ થયેલી એ દિવ્ય લીલાએ મેવાડના કઠોર પહાડો વચ્ચે એક નવું જ નંદાલય રચી દીધું. હા, અને કાંકરોલીમાં બિરાજ્યા પછી આ હવેલી સમગ્ર પુષ્ટિમાર્ગનું એક અત્યંત મહત્વનું કેન્દ્ર બની ગઈ. પુષ્ટિમાર્ગના ઇતિહાસમાં કાંકરોલીને તૃતીય ગૃહ એટલે કે ત્રીજા ઘર તરીકે ઓળખવામાં આવે છે. આ સમજવું પણ એટલું જ રસપ્રદ છે. હા, આપણે અવારનવાર તૃતીય પીઠ કે તૃતીય ગૃહ એવો શબ્દ સાંભળીએ છીએ. તો આ ગૃહોની વહેંચણી અને તેની પાછળની વ્યવસ્થા શું છે? તો જુઓ, શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પુત્ર શ્રી વિઠ્ઠલનાથજી, જેમને આપણે સૌ અત્યંત આદરથી શ્રી ગુસાઈજી તરીકે ઓળખીએ છીએ, તેમના 7 પુત્રો હતા. બરાબર. પુષ્ટિમાર્ગમાં તેમને 7 બાલક તરીકે પૂજવામાં આવે છે. શ્રી ગુસાઈજીએ પોતાની લીલા સંકેલતા પહેલા પુષ્ટિમાર્ગના વિવિધ નિધિ સ્વરૂપોને પોતાના આ 7 બાલકો વચ્ચે સેવાની અનુકૂળતા માટે વહેંચ્યા હતા. હા, સાચી વાત. અને આ 7 બાલકોની પરંપરાને જ 7 ગૃહો અથવા 7 પીઠ કહેવામાં આવે છે. એટલે કે દરેક બાલકના શિરે એક મુખ્ય નિધિ સ્વરૂપની સેવાનો ભાર આવ્યો. બિલકુલ. અને આ 7 બાલકોમાંથી જે ત્રીજા પુત્ર હતા, શ્રી ગોસ્વામી શ્રી બાલકૃષ્ણલાલજી, તેમના શિરે શ્રી દ્વારકાધીશ પ્રભુની સેવાનો ક્રમ આવ્યો. અરે વાહ! એટલે જ કાંકરોલી અને શ્રી દ્વારકાધીશ પ્રભુની આ પરંપરા તૃતીય ગૃહના મુખ્ય નિધિ સ્વરૂપ તરીકે સમગ્ર પુષ્ટિમાર્ગમાં એક અત્યંત શિખર સમાન અને આદરણીય સ્થાન ધરાવે છે. તૃતીય ગૃહના વૈષ્ણવો માટે કાંકરોલી એ જ તેમની મૂળ પીઠ છે. આખી શૃંખલા કેટલી તર્કબદ્ધ અને ઐતિહાસિક રીતે જોડાયેલી છે. હા, ચોક્કસ. પડી હશે. અરે, દર્શનનો એ ઉત્સાહ તો અવર્ણનીય હોય છે. પાટોત્સવના દિવસે સેવાનો ક્રમ બહુ જ વિશેષ અને આકર્ષક હોય છે. સવારે મંગળા દર્શન બાદ પ્રભુને વિશેષ અભ્યંગ કરાવવામાં આવે છે. આ અભ્યંગ એટલે માત્ર સ્નાન નહીં, પણ વિવિધ સુગંધી દ્રવ્યો અને ઔષધિઓથી યુક્ત એક વિશેષ ક્રિયા, બરાબર ને? હા, તેલ ફૂલોનો અર્ક
અને કેસર ચંદન જેવા શીતળ અને સુગંધી દ્રવ્યોથી પ્રભુના શ્રી અંગને અત્યંત ભાવપૂર્વક અભ્યંગ થાય છે. વાહ! ત્યારબાદ પ્રભુને અદ્ભુત અને ભારે શૃંગાર ધરાવાય છે. ઉત્તમમાં ઉત્તમ વસ્ત્રો અને આભૂષણો પ્રભુને ધારણ કરાવાય છે. પછી વિવિધ પ્રકારની નવી અને સ્વાદિષ્ટ સામગ્રીઓ સિદ્ધ કરીને પ્રભુને રાજભોગ અર્પણ થાય છે. અરે વાહ! અને આ સમગ્ર ક્રમ દરમિયાન નંદાલયના ચોકમાં અને કીર્તનિયાઓની બેઠકમાં અષ્ટછાપ કવિઓના મધુર વધાઈ કીર્તનો ગુંજતા હોય છે. એકદમ ઉત્સવનો અને આનંદનો માહોલ હોય છે. અહીં એક વાત પર હું ખાસ ભાર મૂકવા માંગીશ, જે આ ઉત્સવના માહોલ કરતાં પણ વધુ ઊંડી છે. હા, બોલો ને. એ છે આપણી પુષ્ટિમાર્ગીય બોલી અને આપણો સેવાભાવ. આપ સૌ વૈષ્ણવોએ નોંધ્યું હશે કે હમણાં આપણે વાત કરી કે પ્રભુ માટે સામગ્રી સિદ્ધ થાય છે, તેમને રાજભોગ અર્પણ થાય છે અને અભ્યંગ કરાવાય છે. આ માત્ર શબ્દો નથી, આ પુષ્ટિમાર્ગનો પ્રાણ છે. બિલકુલ સાચી વાત. આપણે ક્યારેય એવું નથી બોલતા કે આપણે પ્રભુને ભોજન આપીએ છીએ કે જમાડીએ છીએ. કારણ કે ભોજન શબ્દમાં દુનિયાવી અર્થ છુપાયેલો છે. હા. જમાડવામાં એક પ્રકારનો અહંકાર આવી શકે કે હું પ્રભુને કંઈક આપી રહ્યો છું. પુષ્ટિમાર્ગમાં આપણે કોઈ સામાન્ય વ્યક્તિને જમાડતા નથી, આપણે ત્રિલોકના નાથને પ્રેમથી ભોગ ધરીએ છીએ. એટલે જ આપણે સામગ્રી સિદ્ધ કરીએ છીએ. અને આ જ રીતે આપણે ક્યારેય એવું નથી કહેતા કે પ્રભુને પાણી પીવડાવો. આપણે હંમેશા કહીએ છીએ કે પ્રભુ માટે શીતળ જલથી ભરેલી ઝારીજી ભરો. હા, જલ અને ઝારીજી. ઉત્સવ ભલે ગમે તેટલો મોટો હોય, ભીડ ગમે તેટલી હોય, પણ કેન્દ્રમાં વૈષ્ણવોનો પોતાનો આનંદ નથી હોતો. બરાબર. કેન્દ્રમાં એ જ વાત હોય છે કે પ્રભુ પ્રસન્ન થાય અને પ્રભુના શ્રી અંગને કોઈ પ્રકારનો શ્રમ ન પડે. શૃંગાર પણ એવો જ પસંદ કરવામાં આવે જે પ્રભુને શોભે અને ઋતુ પ્રમાણે તેમને સુખ આપે. આ શબ્દોમાં જ અફાટ વાત્સલ્ય ભરેલું છે. અને અહીંથી જ પુષ્ટિમાર્ગના એક બહુ મોટા અને ગહન સિદ્ધાંતનો જન્મ થાય છે. કયો સિદ્ધાંત? હા, હું સમજાવું. કારણ કે મારા મનમાં પણ એક સવાલ ઘૂમરાઈ રહ્યો છે. પ્રભુનું નામ છે શ્રી દ્વારકાધીશ. નામ સાંભળીએ એટલે સીધી જ સોનાની દ્વારકા નજરે ચડે. દ્વારકાના અધિપતિ, એક પ્રતાપી મહારાજા અથવા રાજાધિરાજ, જેમના હાથમાં સુદર્શન ચક્ર હોય. હા, એકદમ શક્તિશાળી સ્વરૂપ. તો પછી એક બાજુ આવું પ્રતાપી અને ઐશ્વર્યવાન સ્વરૂપ, અને બીજી બાજુ આપણે વાત કરીએ છીએ સુકોમળ શૃંગારની, શ્રમ ન પડવા દેવાની અને ઝારીજી ભરવાની. આ રાજાધિરાજની આટલી વહાલસોય અને વાત્સલ્યભરી સેવા કેવી રીતે? જો, આ કોઈ વિરોધાભાસ નથી. આ તો શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ બતાવેલા માર્ગની સૌથી મોટી વિશેષતા છે. આને જ ઐશ્વર્યભાવ અને પુષ્ટિભાવ વચ્ચેનો તફાવત કહેવાય. અચ્છા. દુનિયા માટે, અન્ય ધર્મો કે સંપ્રદાયો માટે ભગવાન એ સર્વશક્તિમાન મહાન ઈશ્વર છે. ત્યાં ડર છે, ભય છે, ચમત્કારોની અપેક્ષા છે. પણ પુષ્ટિમાર્ગમાં આપણે ભગવાનને ઐશ્વર્યમય રાજા તરીકે નથી ભજતા. ના. આપણે તેમને આપણા સેવ્ય સ્વરૂપ તરીકે અનુભવીએ છીએ. સેવ્ય સ્વરૂપ એટલે આપણા જ પરિવારનો, આપણા જ ઘરનો એક અત્યંત લાડકવાયો સભ્ય, એક નાનકડું બાળક. અહીં સંબંધ ભાઈનો નથી અને એક હદ સુધી દાસ્યભાવનો પણ નથી. વાહ! અહીં વાત્સલ્ય અને કૃપાનો ભાવ સર્વોપરી છે. આનો સીધો અર્થ એ થયો કે આપણે દુનિયાના રાજાને એક નિર્દોષ બાળકના રૂપમાં જોઈએ છીએ. બિલકુલ. જેમ જશોદાજીને ક્યારે એવો વિચાર નહોતો આવતો કે મારો કાનડો તો ભગવાન છે, એને મારી શું જરૂર? ઉલટું એમને હંમેશા એમ જ લાગતું કે જો હું એને સમયસર સામગ્રી નહીં ધરાવું તો મારો લાલન ભૂખ્યો રહી જશે. હા, એ જ તો નિર્મળ પ્રેમ છે. આ જ વાત્સલ્ય ભાવ આપણે પ્રભુ સાથે બાંધીએ છીએ. બિલકુલ. જેમ કોઈ માતા પોતાના બાળકને સવારે અત્યંત પ્રેમથી જગાડે, નવડાવે, સુંદર વસ્ત્રો પહેરાવે, પોતાના હાથે સિદ્ધ કરેલી સામગ્રી લાડથી ધરાવે અને રાત્રે થાકી ગયેલા બાળકને હાલરડા ગાઈને શયન કરાવે. હા. બસ એ જ ક્રમ પુષ્ટિમાર્ગીય સેવાનો છે. અહીં ઐશ્વર્યના કોઈ ભાર હેઠળ નહીં, પણ માત્ર શુદ્ધ પ્રેમથી બધું થાય છે. આ આખી પરિસ્થિતિને જો આપણે આજના દુનિયાવી દ્રષ્ટિકોણથી જોઈએ તો એક બહુ મોટો તફાવત દેખાય છે. જુઓ, વૈષ્ણવો સામાન્ય રીતે દુનિયાનો કોઈ પણ માણસ, કોઈ રાજા કે નેતા પાસે જાય અથવા તો મોટા ભાગના લોકો મંદિરમાં જાય તો શું કરવા જાય છે? માંગવા જ જાય છે. હા, એમની પાસે એક લાંબુ લિસ્ટ હોય છે
હે ભગવાન, મને આ આપો, મારી નોકરી લગાવી દો, મારું દુઃખ દૂર કરો. રાજા હંમેશા આપનાર છે અને પ્રજા માંગનાર છે. આ એક પ્રકારનો શરતી અને વ્યાપારી સંબંધ થઈ ગયો. એકદમ સાચી વાત. પણ આપણા પુષ્ટિમાર્ગમાં તો આખી બાજી જ અલગ છે. હા, કેવી રીતે અલગ છે? આપણે આપણા રાજા પાસે, આપણા કાંકરોલીના દ્વારકાધીશ પાસે જઈએ છીએ, પણ આપણે તેમની પાસે કંઈ જ માંગતા નથી. વાહ! ઉલટું, આપણે જ એ રાજાને લાડ લડાવીએ છીએ, તેમની ચિંતા કરીએ છીએ, તેમને ઋતુ પ્રમાણે સુખ મળે એ માટે પ્રયત્નશીલ રહીએ છીએ. આપણે ભગવાન પાસેથી લેવાનું છોડીને ભગવાનને આપવાનો પ્રયાસ કરીએ છીએ. દુનિયાના રાજાને આપણે સુખ પહોંચાડવા માંગીએ છીએ. આ આપે બહુ જ ઊંડી અને સચોટ વાત કરી. જો જ્યાં સુધી જીવમાં માંગવાની વૃત્તિ છે, ત્યાં સુધી પ્રેમ શરતી રહે છે. બરાબર. પણ જ્યાં માત્ર આપવાનો, પ્રભુને નિસ્વાર્થ સુખ પહોંચાડવાનો ભાવ જાગે, ત્યાં જ શુદ્ધ પુષ્ટિમાર્ગ પ્રગટે છે. અને એટલે જ પાટોત્સવના દિવસે પણ સાચો પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પોતાના માટે કોઈ ભૌતિક સુખ નથી માંગતો. ના, જરાય નહીં. તે તો માત્ર એ જોઈને આનંદિત અને ભાવાવિભોર થાય છે કે આજના આ વિશેષ દિવસે મારા પ્રભુ કેવા સુંદર બિરાજે છે, તેમનો શૃંગાર કેવો ખીલી ઉઠ્યો છે અને પ્રભુ કેટલા પ્રસન્ન છે. પ્રભુના સુખમાં જ વૈષ્ણવ પોતાનું સુખ માને છે. આ ખરેખર સમર્પણની પરાકાષ્ઠા છે. તો હવે આપણે આટલી બધી ચર્ચા કરી, આપણે કાંકરોલીનો એક કઠિન પણ રોમાંચક ઐતિહાસિક પ્રવાસ જોયો, હવેલીનો નંદાલય ભાવ સમજ્યા, તૃતીય ગૃહનું મહત્વ અને રાજાધિરાજની વાત્સલ્યભરી સેવાનું રહસ્ય પણ સમજ્યા. હવે મારો પ્રશ્ન એ છે કે આજના આ પવિત્ર દિવસે, આજના સમયના સામાન્ય વૈષ્ણવો માટે આનો સંદેશ શું છે? જે વૈષ્ણવો આજે કાંકરોલી નથી જઈ શક્યા, તેમણે પોતાના ઘરે રહીને શું કરવું જોઈએ? આ ઉત્સવનો કોઈ આંતરિક અર્થ ખરો? આ બહુ વ્યવહારુ પ્રશ્ન છે. જે વૈષ્ણવો કાંકરોલી નથી જઈ શકતા, તેમણે સૌથી પહેલું કામ એ કરવું જોઈએ કે નજીકની કોઈપણ હવેલીમાં જઈને શ્રી ઠાકુરજીના દર્શન અચૂક કરવા જોઈએ. ચોક્કસ. બીજું, જે વૈષ્ણવોના ગણમાં પ્રભુ પાઠ બિરાજે છે, તેમણે આ દિવસે વિશેષ ઉત્સાહ અને ભાવથી પ્રભુની સેવા કરવી જોઈએ. પ્રભુને પ્રિય હોય તેવી કોઈ વિશેષ નવી સામગ્રી સિદ્ધ કરીને ભોગ ધરવો જોઈએ. સાથે જ ઘરમાં શ્રીકૃષ્ણ શરણમ મમ આ મહામંત્રનું સતત સ્મરણ કરવું જોઈએ અને શ્રી દ્વારકાધીશ પ્રભુના વધાઈના કીર્તનો ગાવા જોઈએ. બરાબર. ટૂંકમાં ઘરમાં એવો માહોલ ઊભો કરવો જોઈએ કે જાણે સાક્ષાત નંદાલયમાં જ ઉત્સવ થઈ રહ્યો છે. પણ આ બધી તો બાહ્ય સેવા અને ક્રિયાઓની વાત થઈ. વૈષ્ણવો ઘરમાં સામગ્રી પણ ધરાવે છે, કીર્તનો પણ ગાય છે અને ઉત્સવ પણ મનાવે છે. હા, મનાવે છે. પણ શું આટલું કરવાથી આપણે પાટોત્સવ ઉજવી લીધો એવું માની લેવાય? મારો સવાલ થોડો સીધો છે. શું માત્ર બાહ્યથી સુંદર સામગ્રી ધરાવી દેવી અને કીર્તનો ગાઈ લેવા પૂરતા છે? અરે, આ આપે એવી જગ્યાએ આંગળી મૂકી છે જ્યાં દરેક વૈષ્ણવે આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. બરાબર. ના, માત્ર બાહ્ય ક્રિયાઓથી ક્યારે પાટોત્સવ પૂર્ણ થતો નથી. આપણે પાટોત્સવનો આંતરિક અર્થ સમજવો પડશે. આપણે શરૂઆતમાં જ વાત કરી હતી કે પાટ એટલે સિંહાસન. હા, સિંહાસન. બહાર હવેલીમાં કે આપણા ઘરમાં ભલે પ્રભુ લાકડા કે ચાંદીના સિંહાસન પર બિરાજતા હોય, પણ આધ્યાત્મિક રીતે આપણું પોતાનું હૃદય એ જ પ્રભુનું સાચું સિંહાસન છે, સાચો પાટ છે. વાહ! સાચો પાટોત્સવ એ છે કે આપણા હૃદયરૂપી સિંહાસન પર પ્રભુ હંમેશા માટે અખંડ રીતે બિરાજમાન રહે. પણ હૃદયરૂપી સિંહાસન પર પ્રભુ ક્યારે બિરાજે? આપણે વ્યવહારુ જીવનમાં એટલા ગૂંચવાયેલા હોઈએ છીએ કે આપણા હૃદય પર તો દુન્યવી વાતોનો કબજો હોય છે. અને ત્યાં જ સંઘર્ષ છે. જ્યાં સુધી એ સિંહાસન સાફ નહીં હોય, પ્રભુ ત્યાં નહીં પધારે. સાચી વાત. રોજબરોજના જીવનમાં આપણા અંદર અહંકાર ઘર કરી જાય છે. મેં આ કર્યું, મારું આટલું મોટું નામ છે, હું આટલી સેવા કરું છું, આ હું કરું છુંનો ભાવ, એટલે કે અહંકાર. અહંકાર અને પ્રભુ આ બંને ક્યારે એકસાથે એક પાટ પર નથી બેસી શકતા. એકદમ સચોટ વાત. જ્યાં સુધી ભૌતિક મમતા અને અહંકાર રૂપી કચરો હૃદયના પાટ પરથી દૂર ન થાય, ત્યાં સુધી હૃદય શુદ્ધ નથી થતું. એટલે કે પાટોત્સવના દિવસે આપણે ખરેખર તો આપણી અંદરની સફાઈ કરવાની છે. આપણે આપણા અહંકારને ઓગાળવાનો છે. બિલકુલ. જ્યારે આપણે પ્રભુની સેવામાં હોઈએ, પછી ભલે તે ઘરમાં હોય કે હવેલીમાં, ત્યારે મેં આ સુંદર સામગ્રી સિદ્ધ કરી એવો ભાવ ન આવવો જોઈએ. ના આવવો જોઈએ. તેના બદલે મારા પર
પ્રભુએ કેટલી મોટી કૃપા કરી કે તેમણે મને આ સેવા કરવા માટે નિમિત્ત બનાવ્યો અને મારી સેવા સ્વીકારી. આવો દીનતાનો ભાવ એટલે કે નમ્રતાનો ભાવ આવવો જોઈએ. વાહ, દીનતાનો ભાવ. જ્યાં સુધી અંદરથી આ શુદ્ધ સેવાભાવ અને દીનતા દૃઢ ન થાય ત્યાં સુધી ઉત્સવ પૂર્ણ નથી થતો. પ્રભુને માત્ર હવેલીના સિંહાસન પર નહીં, પરંતુ આપણા હૃદયના સિંહાસન પર પધરાવવા એ જ અસલી પાટોત્સવ છે. આ કેટલી ઊંડી અને સ્પષ્ટ વાત છે. બહારનો ઉત્સવ ખરેખર તો આપણને આપણી અંદર એક મોટું પરિવર્તન લાવવા માટેની પ્રેરણા આપે છે. બરાબર. આજે કાંકરોલીના નંદાલયમાં બિરાજતા શ્રી દ્વારકાધીશ પ્રભુને જોઈને આપણે પણ આપણા હૃદયમાંથી અહંકાર ખાલી કરીને તેમને એવા જ વાત્સલ્ય અને દીનતાના ભાવથી આપણા હૃદયમાં પધરાવવાનો સંકલ્પ કરવાનો છે. આ જ આપણું અંતિમ લક્ષ્ય છે. અને આ ચર્ચાના અંતે હું આપ સૌ વૈષ્ણવોને એક બહુ જ સુંદર અને ઊંડા વિચાર સાથે છોડવા માંગુ છું. જી. જરા શાંતિથી વિચાર કરો વૈષ્ણવો. સદીઓ પહેલા ઔરંગઝેબના એક કપરા કાળમાં ગોસ્વામી બાળકોએ પ્રભુના શ્રી અંગને સુરક્ષા માટે વ્રજથી મેવાડ સુધીનો એ ભૌતિક અને ભૌગોલિક પ્રવાસ કર્યો હતો. હા. એ પ્રવાસમાં તેમને કેટલાય અજાણ્યા જંગલો, પહાડો અને વિકટ રસ્તાઓ પાર કર્યા છે. પણ એ ઐતિહાસિક પ્રવાસ કોઈ એક તારીખે પૂરો નથી થઈ ગયો. આજે સદીઓ પછી પણ એ પ્રવાસ રોકાયો નથી. એટલે કે એ પ્રવાસ આજે પણ ચાલુ છે. હા, આજે પણ એ જ પ્રવાસ લાખો વૈષ્ણવોના હૃદયમાં એક આધ્યાત્મિક પ્રવાસના રૂપમાં નિરંતર ચાલી રહ્યો છે. અરે વાહ. ભૌતિક મમતાના જંગલો અને અહંકારના પહાડો પાર કરીને પ્રભુ વૈષ્ણવોના હૃદયરૂપી નંદાલય સુધી પહોંચી રહ્યા છે. સાચી ભક્તિ અને પ્રભુની કૃપા કોઈ ભૂગોળ, કોઈ રાજ્યની સરહદો, ઐતિહાસિક કાળખંડ કે સમયના બંધનમાં ક્યારેય બંધાતી નથી. એ તો અવિરત વહેતી જ રહે છે. એકદમ હૃદયસ્પર્શી વાત કહી આપે. તો ચાલો આજના આ પવિત્ર દિવસે આપણે સૌ સંપૂર્ણ સમર્પણ અને અંતઃકરણથી એક ટૂંકી અને મીઠી પ્રાર્થના કરીએ કે હે આપણા વહાલા શ્રી દ્વારકાધીશ પ્રભુ, જેમ આપ કાંકરોલીના નંદાલયમાં અતિ સુંદર રીતે પાઠ બિરાજો છો, તેમજ આપ હંમેશા અમારા સૌના હૃદયમાં પણ અખંડ બિરાજમાન રહો. અમારા અહંકારને દૂર કરી અમારી ભક્તિને દૃઢ કરો અને અમારા જીવમાં આપના ચરણો પ્રત્યેનો સેવાભાવ નિરંતર વધારજો. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરો. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.